ગુડ મોર્નિંગ ડૉક્ટર. સો આપણે બાયોકેમિસ્ટ્રીની અંદર ન્યુટ્રિશન ભણતા હતા અને એમાં લાસ્ટમાં SDA કમ્પ્લીટ કર્યું હતું. સો આજે આગળ ટોપિક એ આપણે જોઈએ છે કે BMR હતા ને, બેઝલ મેટાબોલિક રેટ, એને કઈ કઈ વસ્તુ ઇફેક્ટ કરે છે, બરાબર. તો પહેલાં એક તો બોડીની સાઇઝ થઈ ગયું, પછી એમાં આપણે SDA જોયું, સ્પેસિફિક ડાયનેમિક એક્શન જોયું, એટલે કે હવે વાત આવે છે ફિઝિકલ એક્ટિવિટી ઓફ ધ બોડી. ધ ફિઝિકલ એક્ટિવિટી ઓફ ધ ઇન્ડિવિજ્યુઅલ ઇઝ હાઈલી વેરિયેબલ. The amount of energy needed for this depend mainly on the duration and intensity of muscular activity. The expenditure of energy for various physical activity has been calculated. એ પણ આપણે ટેબલ નંબર 23.2માં જોઈ લઈએ. યસ, સો ટાઈપ ઓફ ફિઝિકલ એક્ટિવિટી અને એનર્જી એક્સપેન્ડિચર ઓવર એન્ડ અબાઉ ધ BMR અબાઉટ, એટલે નોર્મલ BMR હોય તો કેટલી જરૂર પડે, તો તમે ક્વાઇટલી બેસી રહો ને તો પર અવર 25 કેલરી જેટલી વાપરો. ઊભા રહો તો 30, લખતા હોય, ખાતા હોય, વાંચતા હોય તો પણ 30, કાર ડ્રાઈવ કરતા હોય તો 60, ટાઈપ કરતા હોય તો 75, હાઉસ વર્ક એટલે કે જેમ કે ડીશ ધોતા હોય એટલે વાસણ ધોતા હોય તો 80, કલાક સુધી વાસણ ધોવો ત્યારે 80 કેલરી વપરાય. ચાલતા હોય તો 1 કલાકે 130, સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ વખતે 140, સાયકલિંગ વખતે 150, દોડતી વખતે 500, સ્વિમિંગ વખતે 600 અને વોકિંગ અપસ્ટેર્સ એટલે સીડીઓ કન્ટિન્યુઅસલી 1 કલાક સુધી ચડે રાખો તો 800. એટલે સૌથી સારામાં સારું એક્સરસાઇઝ જેવી રીતે કેલરી બાળવા માટે જોઈએ તો રનિંગ, સ્વિમિંગ, વોકિંગ અપસ્ટેર્સ અને સાયકલિંગ પણ. Okay, so yes, for the sake of convenience, the individual are grouped into 4 categories with regard to their physical activity and requirement of the energy. હવે એટલે માણસોને 3 ભાગમાં વેચી દેવામાં આવ્યા છે કે લાઇટ વર્કર્સ જેમ કે ટીચર્સ, ઓફિસ વર્કર, ડૉક્ટર્સ, તો એવા 30-40% ઓફ BMR એમને જરૂર પડતી હોય છે. મોડરેટ વર્ક જેમ કે હાઉસવાઈફ અને સ્ટુડન્ટ તો 40-50 BMR. હેવી વર્ક જેમ કે એગ્રીકલ્ચર, લેબર્સ, માઇનર્સ તો 50-60, અને વેરી હેવી વર્કર્સ જેમ કે કન્સ્ટ્રક્શન વર્કર, રિક્ષા પુલર્સ એટલે ખેંચવાવાળાની વાત છે, અહીંયા રિક્ષા ચલાવવાવાળાની વાત નથી. સો હવે એમાં 60-100% ઓફ BMR. સો હવે આ બધી જ વસ્તુ ચેન્જ થઈ જાય એટલું ખાલી આપણે એટલું જ નહીં જોવાનું કે ભાઈ ડૉક્ટર છે એટલે એને 30-40 જેટલું જ જોઈએ. જો એ રેગ્યુલર બેઝિસ પર એક્સરસાઇઝ કરતો હોય, એની હેવી એક્સરસાઇઝ હોય તો એનો ક્લાસ બદલાઈ પણ જાય. ઓકે, સો એનર્જી રિક્વાયરમેન્ટ ઓફ મેન એઝ ઓલરેડી સ્ટેટેડ, the 3 factors basal metabolic rate, specific dynamic action and physical activity determines the energy need by the body. In an individual with a light worker, about 60% of calories are spent towards the BMR, about 30% of physical activity and about 10% to take care of SDA. Daily requirement of energy is rather variable, which depend upon the BMR. Obviously બધાની એક્ટિવિટી દરરોજ અલગ અલગ થતી હોય. ઇન ટર્ન્સ ડિપેન્ડ્સ ઓન ધ એજ, સેક્સ, બોડી સાઇઝ એક્સેટ્રા. ધ ફિઝિકલ એક્ટિવિટી જેમ કે તમે એક દિવસ તમારે એવું હોય કે ભાઈ ઘરમાં કચરો પોતો કરવાનું આજે થયું હોય, કાલે ના પણ થાય, તો તમારી એક્ટિવિટી ચેન્જ થઈ દિવસની, તો એના પરથી તમારો BMR ચેન્જ પણ થયો હોય. એઝ પર સમ રફ કેલ્ક્યુલેશન, કેલરીક રિક્વાયરમેન્ટ ફોર એડલ્ટ પર ડે, કેલરી પર ડે આર ઇન ધ ફોલોઈંગ. જો લાઇટ વર્કર હોય તો 2200-2500, મોડરેટ હોય તો 2500-2900, હેવી વર્કર્સ 2900-3500 અને વેરી હેવી વર્કર્સ હોય તો 3500-4000. સો નેક્સ્ટ આવે છે ન્યુટ્રિશનલ ઇમ્પોર્ટન્ટ ઓફ કાર્બોહાઈડ્રેટ. હવે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ ત્રણેયનું ઇમ્પોર્ટન્સ જોવાનું છે, બરાબર, ન્યુટ્રિશન વેલ્યુઝ વાઇઝ. સો ડાયટરી કાર્બોહાઈડ્રેટ આર અ ચીફ સોર્સ ઓફ એનર્જી. They contribute to 60-70% of total caloric requirement of the body. Incidentally, carbohydrate-rich foods cost less. હવે મેઇન વસ્તુ છે ને, એક વસ્તુ યાદ રાખવાની, આપણે જેટલું પણ ખાઈએ છીએ ને એ ઓલમોસ્ટ 90-95% વસ્તુઓની અંદર કાર્બોહાઈડ્રેટ હોય જ છે.
અને સપોઝ આપણે ઘરમાં પણ આપણે એટલે યુઝ્યુઅલી જેટલું ફૂડ ખાતા હોઈએ છીએ ને એ ફૂડનું ટોટલ કન્ટેન્ટની અંદર પ્રોટીન ફેટ બાદ કરીએ ને તો 60 to 70% ઓફ એ કાર્બોહાઈડ્રેટમાંથી આવતા હોય છે. સો એટલે આપણે બોડીની જે રિક્વાયરમેન્ટ હોય છે ને કેલરીની એ મોસ્ટલી કાર્બોહાઈડ્રેટ પૂરી કરતું હોય છે. સો દે કોન્ટ્રીબ્યુટ 60 to 70% ઓફ ટોટલ કેલરી રિક્વાયરમેન્ટ ઓફ ધ બોડી. અને એ ચીપ પણ હોય છે, સસ્તું પણ હોય છે. Carbohydrates are the most abundant dietary constituent, despite the fact they are not essential nutrition to the body. Essential એટલે જરૂરી હોય એવું, બરાબર. Essential amino acids હોય છે, essential fatty acids હોય છે, પણ essential carbohydrate નથી હોતા. So it is not essential nutrient to the body. From the nutritional point of view, carbohydrates are grouped into two categories. કઈ આપણે જોઈએ. The first, carbohydrate utilized by the body that are starch, glycogen, sucrose, lactose, glucose, fructose, etc. કાર્બોહાઈડ્રેટ કે જે યુટિલાઇઝ નથી થતા, નોટ ડાયજેસ્ટેડ બાય ધ બોડી, કે જેવા કે સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ, પેક્ટિન, ગમ્સ એક્સેટ્રા. આ બધા આપણા બોડી ડાયજેસ્ટ નથી કરી શકતું. અમોંગ ધ કાર્બોહાઈડ્રેટ્સ utilized by the body, starch is the most abundant. The consumption of starch has a distinct advantage due to its bland taste, satiety value and the slow digestion and absorption. શું કહે છે કે કેમ કઈ રીતે બીજું એનું ઇમ્પોર્ટન્ટ છે? તો એનો ટેસ્ટ, એની સટાઇટી વેલ્યુ, એટલે તમે થોડું ખાઓ તો પણ વહેલું તમારે આમ સંતૃપ્તતા એટલે ભૂખ ધરાઈ ગયા હોય એવો અહેસાસ થાય અને એનું ડાયજેશન સ્લો થાય છે. સો ડાયજેશન ફાસ્ટ થઈ જાય તો આપણને પેટ પાછું થોડો ટાઈમની અંદર ખાલી લાગવા માંડે, પણ આનું ડાયજેશન સ્લો થતું હોય તો પેટ લાંબો સમય સુધી ભરેલું એવું લાગે. પછી વાત છે સુક્રોઝની, એટલે કે ટેબલ શુગર. ધ ટેબલ શુગર ડ્યુ ટુ ઇટ્સ સ્વીટનેસ કેન બી કન્ઝ્યુમ ટુ અ લિમિટેડ એક્સટેન્ટ. Excessive intake of sucrose causes dental caries and an increase in the plasma lipid level is associated with the many health complications. બરાબર, વધારે પડતું શુગર ખાવાની ના પાડી છે એની પાછળનું રીઝન આ. હવે ફંક્શન શું છે? સો ધ ફંક્શન્સ ઓફ કાર્બોહાઈડ્રેટ. Major source of energy, carbohydrate are the principal source of energy, supplying 60 to 80% of caloric requirement of the body. Protein sparing action. Protein perform a specialized function of the body building and growth. એમાં મેઇન મસલ માસ ઇમ્પ્રૂવ કરવાનો અને એ બધા માટે ગ્રોથ માટે જરૂરી છે. The wasteful expenditure of protein to meet the energy need of the body should be curtailed. Carbohydrate come to rescue and spare the protein from being misused for caloric purpose. એટલે કાર્બોહાઈડ્રેટ આવીને પોતાની જાતને યુઝ કરે, પ્રોટીનને યુઝ ના થવા દે કેલરીક પર્પઝ માટે, બરાબર. સો જો પ્રોટીન યુઝ થવા માંડે ને તો આપણા મસલ્સ ધીરે ધીરે ખાવા માંડે. પ્રોટીનનું કામ શું છે? ગ્રોથ માટે, આપણા મસલ્સ બિલ્ડઅપ માટે અને ઓવરઓલ ગ્રોથ માટે જરૂરી છે. જો એને આપણે બળતણ તરીકે યુઝ કરવા માંડીશું તો પછી ઓબ્વિયસલી આપણે જે બોડી છે ધીરે ધીરે શ્રિંક થતું જશે. તો એવી કન્ડિશનમાં કાર્બોહાઈડ્રેટ આવે છે ને એ પોતે પોતાના હીટ એટલે મીન્સ કેલરીક પર્પઝ તરીકે યુઝ કરે છે અને પ્રોટીનને બચાવે છે. Third, absolute requirement by brain. The brain and other part of central nervous system are dependent on glucose for energy. Prolonged hypoglycemia may lead to irreversible brain damage. બરાબર, મેઇનલી બ્રેઇન બહુ જ મોટા ભાગે બ્રેઇન અને નર્વસ સિસ્ટમ ગ્લુકોઝ પર આધારિત હોય છે. લાંબો સમય માટે જો હાઇપોગ્લાયસેમિયા રહે તો બ્રેઇનમાં ઇરિવર્સિબલ ચેન્જીસ થઈ શકે છે, ડેમેજીસ થઈ શકે છે. Required for the oxidation of fat. Acetyl coenzyme A, that is acetyl-CoA, is the product formed in fatty acid oxidation. For its further oxidation via citric acid cycle, acetyl-CoA combines with the oxalates. The latter is predominantly derived from the carbohydrate. It may therefore be stated the fat burns in a fuel of carbohydrate. Excess utilization of fat coupled with the deficiency of carbohydrate lead to ketosis. બરોબર, એટલે આની અંદર જે કીધું ને અહીંયા પર્ટિક્યુલર કેમ કે યસ આ એસિટાઇલ કોએ કમ્બાઇન્સ વિથ ધ ઓક્ઝેલેટ.
બરાબર. એટલે શું કીધું કે જો પહેલેથી એક વખત એસિટાઇલ કોએ ઇઝ ધ પ્રોડક્ટ ફોર્મ્ડ ઇન ધ ફેટી એસિડ ઓક્સિડેશન. હવે ફેટી એસિડનું આપણે ઓક્સિડેશન કરવાનું ચાલુ કર્યું તો એમાં એસિટાઇલ કોએ બને છે. સો એના ફર્ધર આગળ ઓક્સિડેશન માટે શું જરૂરી હોય? ફોર ઇટ્સ ફર્ધર ઓક્સિડેશન વાયા સાઇટ્રિક એસિડ સાયકલ. તો એમાં શું થવું પડે? તો એસિટાઇલ કોએ ઓક્ઝિલેટ્સ જોડે કમ્બાઈન થવું પડે. તો ફોર ધ ફર્ધર ઓક્સિડેશન વાયા સાઇટ્રિક એસિડ સાયકલ એસિટાઇલ કોએ કમ્બાઇન્સ વિથ ધ ઓક્ઝેલેટ. હવે ઓક્ઝેલેટ ક્યાંથી આવે? તો એના માટે એવું કહે છે ધ લેટર્સ ઇઝ પ્રીડોમિનન્ટલી ડિરાઇવ્ડ ફ્રોમ કાર્બોહાઈડ્રેટ. એટલે ઓક્ઝેલેટ કાર્બોહાઈડ્રેટમાંથી આવે છે. સો એટલા માટે એવું કહેવાય છે કે કાર્બોહાઈડ્રેટના ફ્યુઅલમાંથી ફેટ બળે છે. બરાબર. કાર્બોહાઈડ્રેટમાંથી આવાવાળા ઓક્ઝેલેટ જોડે કમ્બાઈન થઈને પછી આગળ ફેટનું બળતણ થાય છે. સો એટલા માટે કહે છે કે ફેટ બર્ન્સ ઇન ધ ફ્યુઅલ ઓફ કાર્બોહાઈડ્રેટ. એક્સેસ યુટિલાઇઝેશન ઓફ ફેટ coupled with the deficiency of carbohydrate leads to ketosis. જો ફેટનું બહુ જ બધું યુટિલાઇઝેશન થતું હોય અને કાર્બોહાઈડ્રેટ અવેલેબલ ના હોય તો એવી કન્ડિશનમાં કેટોસિસ થઈ શકે છે. નેક્સ્ટ ઇઝ એનર્જી સપ્લાય ફોર ધ મસલ વર્ક. The muscle glycogen is broken down to lactic acid to provide the energy for muscle contraction. The muscle glycogen is broken down to the lactic acid, that is એને કહેવાય છે glycolysis, to provide the energy for the muscle contraction. Next, synthesis of pentosis. So pentosis, that is example જેવા કે ribose, are the constitute of several compounds in the body. Example ન્યુક્લિક એસિડ એટલે કે DNA ને RNAનું, એના સિવાય coenzymes, અને this pentose are produced in carbohydrate metabolism. તો એના માટે પણ પેન્ટોઝના સિન્થેસિસ માટે પણ કાર્બોહાઈડ્રેટ જરૂરી છે. 7. Synthesis of non-essential amino acid. The intermediates of carbohydrate metabolism, mainly the keto acid, that is pyruvic acid. Example, pyruvic acid serves as a precursor for a synthesis of non-essential amino acids. બરાબર. non-essential amino acids જે છે એના બનાવવા માટે, એને સિન્થેસિસ કરવા માટે પણ કાર્બોહાઈડ્રેટ જરૂરી છે. Synthesis of fat. Excess consumption of carbohydrate lead to the formation of fat which stored in the adipose tissue. વધારે ગળ્યું ખાઓ તો એ બધું સ્ટોર થઈને ફેટમાં કન્વર્ટ થઈ જાય અને પછી ફેટમાં સ્ટોર થાય. ઇમ્પોર્ટન્સ ઓફ નોન ડાયજેસ્ટેબલ કાર્બોહાઈડ્રેટ. હવે જે આપણે આગળ વાત કરીએ ને પેલું સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ ને બધું, એ આપણે ડાયજેસ્ટ નથી કરી શકતા, તો એ આપણને કઈ રીતે કામમાં આવે? સો ધીસ આર ધ કાર્બોહાઈડ્રેટ નોટ યુટિલાઇઝ બાય ધ બોડી, yet they are important since they improve the bowel motility, prevent the constipation, lowers cholesterol absorption and improves the glucose tolerance. એટલે આ બધું છે ને એને ફાઇબર્સ કહેવામાં આવે કે જે આપણે પચાવી નથી શકતા, પણ કઈ રીતે કામમાં આવે? સો પ્રિવેન્ટ્સ ધ કોન્સ્ટિપેશન, બાઉલ મોટિલિટી ઇમ્પ્રૂવ કરે, કોલેસ્ટ્રોલ ઘટાડે, લોઅર્સ ધ કોલેસ્ટ્રોલ એબ્ઝોર્પ્શન એન્ડ ઇમ્પ્રૂવ ધ ગ્લુકોઝ ટોલરન્સ. બરાબર. સો નેક્સ્ટ આવે છે ગ્લાયસેમિક ઇન્ડેક્સ. There are variation in the increase and fall of blood glucose level after the ingestion of the different carbohydrate containing food. This quantitative difference are assayed by the glycemic index which measure the time course of postprandial glucose concentration. એટલે એવું કહેવામાં છે અલગ અલગ તમે ફૂડ ખાઓ ને, એ અલગ અલગ ફૂડ ખાધા પછી જ્યારે ડાયજેસ્ટ થઈ જાય અને તમારાની અંદર એબ્ઝોર્બ થઈ જાય તો એવી કન્ડિશનની અંદર તમારું બ્લડ ગ્લુકોઝ લેવલ બદલાતું રહેતું હોય છે. એટલે there are variation in the increase and fall of blood glucose level after the ingestion of different carbohydrate containing food. This quantitative difference are assayed by glycemic index which measure the
ટાઈમ કોર્સ ઓફ પોસ્ટપ્રેન્ડિયલ કોન્સન્ટ્રેશન, એટલે કેટલા ટાઈમ ફ્રોમ ધ ગ્રાફ. એટલે હવે શું કહે છે કે સે સપોઝ કયું ફૂડ આપણે ખાઈએ છીએ તો કેટલા ટાઈમની અંદર એ ડાયજેસ્ટ થઈને બ્લડની અંદર ગ્લુકોઝનું પ્રમાણ વધારી દે છે, એને પર્ટિક્યુલર એ ફૂડનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ કહેવાય. સે સપોઝ ઓકે, ચલો ને આગળ એક્ઝામ્પલ આવશે જેમાં બતાવું છું તમને. Glycemic index may be defined as the area under the blood glucose curve after the ingestion of food compared with the area under the blood glucose curve after taking the same amount of carbohydrate as a glucose. It is expressed as a percentage. જોઈએ છે, હમણાં થોડું અહીંયા કન્ફ્યુઝન લાગશે પણ પછી કહું છું, બરાબર. ઉભા રહો એક મિનિટ, અહીંયા યસ આ કહો આપેલો છે, ચલો જોઈએ. Yes, so glycemic index is equal to area under the blood glucose curve after ingestion of test meal and upon the area under the curve after ingestion of glucose into 100. A graphical representation of a high and low glycemic index is displayed in the figure 23.1. જો હવે આની અંદર શું બતાવ્યું છે કે હાઈ ગ્લાયસેમિક લો ગ્લાયસેમિક બે જ બતાવ્યું છે. આમાં અહીંયા પર્ટિક્યુલરલી કમ્પેર્ડ આપ્યું છે ને, કમ્પેર્ડ વિથ ધ એરિયા અંડર ધ બ્લડ ગ્લુકોઝ લેવલ આફ્ટર ટેકિંગ ધ સેમ અમાઉન્ટ ઓફ કાર્બોહાઈડ્રેટ એઝ અ ગ્લુકોઝ. સો આનું તને છે ને એક્ઝામ્પલ બતાવું, ચલો વેટ જો. હવે આપણે જે લાલ બતાવીએ છીએ ને એ રેડ, અરે યાર રેડ ગ્લુકોઝ છે, બરાબર. સો ગ્લુકોઝ આપણે લીધું તો બ્લડ ગ્લુકોઝ લેવલ આ રીતે વધે છે, બરાબર. ઓલમોસ્ટ 100 આવે છે, એ આવતા અહીંયા એને આટલો ટાઈમ લાગે છે, બરાબર. હવે આ નોર્મલ ચાર્ટ તમે ગણી લો એક્ઝામ્પલ તરીકે. હવે સે સપોઝ હું એ ફૂડ લઉં છું અને એ ફૂડ લેતાની સાથે મારો બ્લડ ગ્લુકોઝ લેવલ એકદમ વધી જાય છે. પછી આવે છે બી ફૂડ અને એ લઉં છું તો મારો બ્લડ ગ્લુકોઝ લેવલ હવે બધું આપણે સેમ અમાઉન્ટની અંદર જ લીધું છે, બરાબર. કે જેમાં આ ગ્લુકોઝ જેટલું લીધું ને એમાંથી પણ આપણને સેમ કેલરી મળવાની છે, એ લીધું એમાંથી પણ સેમ મળવાની છે, બી લીધું એમાંથી પણ સેમ મળવાની છે. એનર્જીની વાત કરું છું, બરાબર. સો ગ્રામ વાઇઝ જોવા જઈએ ઓર એનર્જી વાઇઝ જોવા જઈએ તો બધામાંથી આપણને એઝ એક્ઝામ્પલ 100 એનર્જી મળવાની છે. પણ વાત ગ્લાયસેમિક ઇન્ડેક્સની છે તો શું કહે છે, તો જે મેં એ ફૂડ લીધું તો એ ફૂડ તરત જ ડાયજેસ્ટ થતાની સાથે એ બ્લડની અંદર મીન્સ બ્લડની અંદર આવી ગયું અને એણે બ્લડ ગ્લુકોઝ લેવલ એકદમથી વધારી દીધું કમ્પેર ટુ ગ્લુકોઝ. લાલ કલરની કમ્પેરમાં એનું ગ્લુકોઝ એકદમથી વધી ગયું, બરાબર. સો એ શું થયું કહેવાય કે એણે મારા બ્લડ ગ્લુકોઝની અંદર એકદમ વધારો કરી દીધો. સો ધીસ કોલ્ડ ધ હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ કમ્પેર ટુ ગ્લુકોઝ. સાદા ગ્લુકોઝની કમ્પેરમાં એનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે છે. અને આ ફૂડ એવું છે અલ્ટિમેટલી તો એ મને સેમ એનર્જી જ આપે છે, પણ ગ્લુકોઝ લેવલ શોર્ટ ટાઈમમાં જ એણે મને મારું અપ કરી દીધું ને આણે મને ગ્લુકોઝ લેવલ ધીરે ધીરે કરીને અપ કર્યું. સો આને કહેવાશે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ કમ્પેર ટુ
ગ્લુકોઝ. બરાબર, આ રીતનું કહેવા માંગે છે. ઓકે, સો the glycemic index of a complex carbohydrate, that is starch, is lower than a refined carbohydrate, that is glucose. ગ્લુકોઝ કરતાં સ્ટાર્ચ ખાઈએ તો એનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય. એટલે એનો મતલબ શું થયો? શોર્ટ ટાઈમની અંદર, ઓછા ટાઈમની અંદર એ તરત જ બ્લડ ગ્લુકોઝ લેવલ ઇન્ક્રીઝ કરાવી દેશે, આપણું હાઈ લઈ લેશે. This is explained on the basis of a slow digestion and absorption of કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ. એટલા માટે આપણે કહેવાય જો જે ફૂડનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હશે એ એકચ્યુઅલમાં આપણા માટે સારું કહેવાય. કેમ? કારણ કે એકદમથી બ્લડ ગ્લુકોઝ લેવલ વધારી પણ નહીં દે અને એને એબ્ઝોર્પ્શન થતાં, એનું ડાયજેશન થતાં વાર લાગશે, જેના કારણે આપણને લાંબા સમય સુધી ભૂખ લાગશે નહીં. સો ફૂડ વિથ ધ લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ એ આપણા માટે વધારે સારા છે. હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ આપણા માટે સારા નથી. કેમ? કારણ કે ઇન્સ્ટન્ટલી એ બ્લડ ગ્લુકોઝ લેવલ વધારી દે છે. ઓકે, સો ફર્ધર glycemic index of carbohydrate is usually lower when it is combined with the protein, fat or fiber. જો આ ત્રણની જોડે મિક્સ કરીએ તો એનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઘટી જાય. The glycemic index of some selected food is given in table 23.3. Let's see. સો જો ગ્લુકોઝનો આપી દીધો છે, આપણે બધાનું એની સાથે કમ્પેર કરવાનું છે. સો ગ્લુકોઝ ઇઝ 100, કેરેટ 90 to 95, એટલે ગ્લુકોઝ કરતાં એ 10 જેટલું ઓછું લોવર ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવે છે. હની 80 to 90, બ્રેડ, રાઈસ દેટ ઇઝ 70 to 80, બનાના પોટેટો 60-70. કેમ? કારણ કે પોટેટોની અંદર શું આવે? સ્ટાર્ચ આવે. સ્વીટ પોટેટોમાં પણ સ્ટાર્ચ આવે તો 50-60. ઓરેન્જ એપલ્સ 40-45. કેમ? કારણ કે એની અંદર શું આવવાનું છે? ફાઇબર્સ આવવાના છે. આપણે વાત કરીને પ્રોટીન, ફાઇબર અને ફેટ જો રહેલું હોય તો એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ લોવર થાય. આઈસ્ક્રીમ, મિલ્ક તો એનો 35-40. આ મને નવાઈ લાગી. આઈસ્ક્રીમનો તો ના હોય, કારણ કે એની અંદર છે ને શુગર બહુ જ હવેથી એડ કરે છે. સો આ ખોટું લાગે છે. વેઇટ આપણે એનો જોઈએ. ચલો, ફ્રુક્ટોઝ, સો ઇટ ઇઝ 20. અને સોયાબીન્સ તો 15-20. કેમ? કારણ કે એની અંદર પ્રોટીન પણ હોય છે અને જોડે જોડે ફાઇબર્સ પણ હોય છે. આપણે છે ને આઈસ્ક્રીમનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ જોઈ લઈએ. વેઇટ, glycemic index of ice cream. આટલો ઓછો નથી. સી 51ની આસપાસ કહે છે અને આપણને અહીંયા કેટલો કીધો છે? 35-40ની આસપાસ કીધો છે. બરાબર. ઓકે, સો આઈસ્ક્રીમની અંદર બી આવું ઓછું હોવા પાછળનું કારણ શું? તો એની અંદર પ્રોટીન. કેમ? કારણ કે દૂધમાં પ્રોટીન હોય છે અને ફેટ પણ હોય છે, તો એ પણ આવવાનું છે. એ બંને આવશે. પ્રોટીન અને ફેટ આવે તો એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો થઈ જાય. યસ, આઈસ્ક્રીમનું જ આવ્યું. The food item like ice cream has a relatively lower glycemic index. This may be explained on the basis of high fat content, which lower the glucose absorption. The nutritional importance of glycemic index is controversial. એટલે એના વિશે બહુ બધાની અલગ અલગ ઓપિનિયન રહેલા છે. This is due to the fact that the food is with the lower glycemic index need to be good for health. However, low glycemic index food usually have the higher satiety value and thus may be helpful in limiting the calorie intake. હવે જે લોકોનું એક બાજુનો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે કે એ લોકો બધા અમુક એમ કહે છે કે જે ફૂડનું લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય એ ફૂડ કમ્પેરેટિવલી હેલ્ધી હોવા જોઈએ. કેમ? કારણ કે એની અંદર સટાઇટી લેવલ વધારે હોય છે, એટલે કે આપણને લાંબો સમય સુધી ભૂખ નથી લાગતી અને જો ભૂખ ના લાગે તો આપણે ટોટલ કેલરી ઓછી લઈએ છીએ. Nutritionists are of the opinion that the food with the higher fiber content and the low glycemic index
should be preferred for the consumption. એટલે કે હોલ ગ્રેન ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ. પણ એમાં પણ ઘણા લોકો એવું કહે છે કે એકલું લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઇમ્પોર્ટન્ટ નથી, પણ એવા ફૂડ કે જેમનો લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોવા પાછળનું કારણ એની અંદરનું હાઈ ફાઇબર કન્ટેન્ટ હોવું જોઈએ. So, food with the high fiber content and the lower glycemic index should be preferred for the consumption. Next is a source of carbohydrate. Okay, so carbohydrates are abundant in the several naturally occurring food. This include table sugar 99%. Oh my god! Cereals, pulses, roots and tubers એટલે શું થાય? વેટ જોઈ લઈએ. ટ્યુબર્સ ડોન્ટ નો. અચ્છા, કંદમૂળ. ઓકે, તો રૂટ્સ એટલે બી કંદમૂળ જ થાય ને. ઓકે, રૂટ્સ એન્ડ ટબર્સ ટ્યુબર્સ જે કહેતા હોય, એન્ડ બ્રેડ્સ. તો આટલાની અંદર કાર્બોહાઈડ્રેટ ઘણું વધારે પ્રમાણમાં હોય. ઓકે, સો રિક્વાયરમેન્ટ ઓફ કાર્બોહાઈડ્રેટ ઇન વેલ બેલેન્સ ડાયટ at least 40% of the caloric need of the body should be made from the carbohydrate. બરાબર. હવે છે ને આ ભણવામાં અંદર બુકમાં લખ્યું છે એટલે લખ્યું છે. બાકી એક વસ્તુ તમે સમજો, આગળ શું કીધું કે ઇસેન્શિયલ કાર્બોહાઈડ્રેટ હોતા નથી. એનો મતલબ શું થયો કે બોડીને જો કાર્બોહાઈડ્રેટ નહીં મળે તો બોડી મરી જશે એવું નથી, પણ જ્યારે જો એકદમથી ફેટ બંધ થઈ જાય મળવાની તો બોડીમાં પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે, કે જેમ કે હોર્મોન્સ જે બધા છે એ તે ફેટમાંથી બને છે, તો એમાં પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે. અને જો પ્રોટીન બંધ થઈ જાય તો મસલ્સ ડેવલપમેન્ટ ને ગ્રોથમાં પ્રોબ્લેમ થઈ શકે. સો દેર આર ઇસેન્શિયલ એમિનો એસિડ, દેર આર ઇસેન્શિયલ ફેટી એસિડ, બટ દેર આર નો ઇસેન્શિયલ કાર્બોહાઈડ્રેટ. સો આ જે 40%ની વાત છે ને એવું કંઈ ફિક્સ નથી હોતું. ઘણા સેલિબ્રિટીઝ એવા હોય છે કે જે લોકો એ લોકોને આવી રીતે કોઈ સાઇટ માટે પ્રિપેર થવાનું, એક્સરસાઇઝ કરવાની હોય તો એ લોકો ઝીરો કાર્બ ડાયટ ઉપર જતા રહેતા હોય છે, કે પોતાના ફૂડની અંદર કાર્બોહાઈડ્રેટ લે જ નહીં સહેજે. હવે એવું આપણે જો નોનવેજ બાજુ જઈએ તો જ એ વસ્તુ પોસિબલ છે. એ લોકો મોસ્ટલી બ્લેન્ડ ચિકન ને ફિશ ને એવું એ ખાતા હોય છે કે જેની અંદર આપણને કાર્બોહાઈડ્રેટ નથી મળતું ને કમ્પેરેટિવલી ફેટ અને પ્રોટીન બહુ જ સારા પ્રમાણમાં મળે છે. બરાબર. સો એટલીસ્ટ 40% હોય ને તો કે એવું જરૂરી નથી કે દેર મસ્ટ બી 40%. ઓકે, સો આ સમજવા માટે. બાકી જો એક્ઝામમાં લખવાનું હોય તો બુક જિંદાબાદ. ઓકે, સો નેક્સ્ટ આવે છે ફાઇબર ઇન ન્યુટ્રિશન. તો કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ that are not digested by the human enzyme are collectively referred to as the dietary fibers. This include cellulose, hemicellulose, pectin, lignin, gums and mucleage. Okay, mucleage. It may, however, be noted that some of the fibers are digested by the enzymes of essential bacteria. That is, પેક્ટિન અને ગમ્સ એવા છે કે જે આપણા બેક્ટેરિયા, આપણા ગટની અંદર બેક્ટેરિયા રહેલા છે. આપણે આગળના ચેપ્ટર્સમાં, આગળના લેક્ચર્સમાં પણ વાત કરેલી છે કે દે આર ગુડ બેક્ટેરિયાઝ, આપણા બોડી માટે જરૂરી છે. સો એમના દ્વારા એમનું પાચન થશે. ફોર અ લોંગ ટાઈમ ફાઇબર વોઝ રિગાર્ડેડ એઝ અ ન્યુટ્રિશનલ વેસ્ટ. પહેલાં આપણે એને ન્યુટ્રિશનલ વેસ્ટ તરીકે ગણતા હતા. એન્ડ નાવ ન્યુટ્રિશનિસ્ટ અટેચ અ લોટ ઓફ ઇમ્પોર્ટન્સ ટુ ધ રોલ ઓફ ફાઇબર ઇન હ્યુમન હેલ્થ. The most important beneficial and the adverse effect of dietary fiber are briefly described. જોઈએ ચલો. So the beneficial effect of fibers. So it prevent the constipation. Fiber help in the maintain of normal motility of gastrointestinal tract and prevent the constipation. Eliminate the bacterial toxins. Fibers absorb the large quantity of water and also toxic component produced by the intestinal bacteria that lead to increased fecal mass and its easier expulsion. Alright? Next, decreased GIT cancer. The lower the incidence of cancer of gastrointestinal tract in the vegetarian component of to non-vegetarian is attributed to the dietary fibers. બરાબર, કેન્સર પણ ડિક્રીઝ કરવામાં હેલ્પ કરે છે. I mean chances એના.
Improve the glucose tolerance. Fiber improves the glucose tolerance by the body. This is mainly done by diminish the rate of glucose absorption from the intestine. Glucose no absorption no rate ઘટાડી દે એટલે કે એનું ડાયજેશન સ્લો કરી દે છે. બરોબર. Next, reduce the plasma cholesterol level. So the fiber decrease the absorption of dietary cholesterol from intestine. Further, fiber binds with the bile salt and reduce their enterohepatic circulation. This causes increased degradation of cholesterol to the bile salt and its disposal from the body. એટલે સી હવે આ વસ્તુ એક સમજી લો. ફાઈબર ઘટાડે છે શું? એબ્ઝોર્પ્શન ઓફ ડાયટરી કોલેસ્ટ્રોલ ફ્રોમ ધ ઇન્ટેસ્ટાઇન. એક તો એનું કોલેસ્ટ્રોલનું એબ્ઝોર્પ્શન ઘટાડે છે. બીજું એના સિવાય શું હેલ્પ કરે? સો ધ ફર્ધર ફાઈબર્સ બાઇન્ડ્સ વિથ ધ બાઇલ સોલ્ટ એન્ડ રિડ્યુસ ધેર એન્ટેરોહિપેટિક સર્ક્યુલેશન. બાઇલ સોલ્ટનું જોડે કમ્બાઈન થઈ જાય છે અને એનું એન્ટેરોહિપેટિક સર્ક્યુલેશન ઘટાડે છે. આના લીધે ધીસ કોઝિસ ઇન્ક્રીઝ ડિગ્રેડેશન ઓફ કોલેસ્ટ્રોલ, જેના લીધે જે કોલેસ્ટ્રોલ ભરાઈ રહ્યું છે એ પણ ઓછું થાય છે ટુ બાઇલ સોલ્ટ એન્ડ ઇટ્સ ડિસ્પોઝલ ફ્રોમ ધ બોડી, અને બોડીની બહાર નીકળી શકે છે. Okay, next, satiety value. Dietary fiber significantly adds to the weight of the foodstuff ingested and gives the sensation of stomach fullness. જો આપણે ઓટમીલ ખાધી હોય ને, પેલા ઓટ્સ ખાધા હોય તો લાંબા સમય સુધી તમે આમ પેટ ભરેલું લાગે તમને. એના સિવાય જો કઠોળ ખાધા હોય તો પણ હેવીનેસ લાગે. બાજરાનો રોટલો ખાધો હોય તો બાજરીની અંદર પણ બહુ જ ફાઇબર્સ રહેલા હોય તો એના લીધે પણ આપણે લોંગ ટાઈમ સુધી આમ ફૂલનેસ ફીલ થાય. Therefore, satiety is achieved without the consumption of excess calorie. વધારે પડતું ખાધા વગર પણ તમને સંતૃપ્તતા એટલે ભૂખ મટી ગઈ તો ના કહેવાય, ધરાઈ ગયાનું ફિલિંગ આવે. હવે ફાઇબર્સની અમુક એડવર્સ ઇફેક્ટ બી છે, તો એ કઈ છે તો સમ ઓફ ધ ફૂડ ફેટ્સ went to extent of ingesting huge quantity of rich bran to achieve all the benefit of fibers. So some of the food fats went to the extent of ingesting huge quantities of rice bran to achieve all the benefit of fiber. This led to several complications. અમુક જણા એવું કર્યું કે આપણે એક્સેસિવ ફાઇબર્સ લેવાના ચાલે કર્યા. રાઈસ બ્રાન એટલે એ પર્ટિક્યુલર એવું છે, આપણે બહુ પહેલાં આઈ થિંક એક વખત બતાવ્યું હતું મેં તમને. બ્રાન એટલે રાઈસ બ્રાન એટલે એમાં એ લોકો છે ને એ કાવું પેલું એ જ છે, ફૂડ સબસ્ટન્સ જ છે કે જે પર્ટિક્યુલર ફાઇબર્સ માટે યુઝ થાય છે. સી બ્રાન એઝ also known as a miller's bran is hard outer layer of cereal grain. એટલે પેલું ઘઉંનું બહારનું લેયરની વાત છે, બરાબર, કે જેમાં આપણને હાઈએસ્ટ ફાઇબર્સ જોવા મળે. સો એને આપણે બહુ બધા વધારે પડતા ફાઇબર્સ લઈ લીધા તો એનું પણ અમુક કોમ્પ્લિકેશન થયા. તો એ શું થયું? ઇન જનરલ ધ હાર્મફુલ ઇફેક્ટ આર મોસ્ટલી ઓબ્ઝર્વ ઇન ધ પીપલ કન્ઝ્યુમિંગ લાર્જ ક્વોન્ટિટી ઓફ ડાયટરી ફાઇબર. હવે એમાં શું થયું? સો ડાયજેશન એન્ડ એબ્ઝોર્પ્શન ઓફ પ્રોટીન આર એડવર્સલી અફેક્ટેડ. પ્રોટીનનું ડાયજેશન અને એબ્ઝોર્પ્શન સરખી રીતે નથી થતું. ધ ઇન્ટેસ્ટિનલ એબ્ઝોર્પ્શન ઓફ સર્ટેન મિનરલ્સ જેવા કે CA, ફોસ્ફરસ, એલિમેન્ટ્સ કેલ્શિયમ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ એનું ડિક્રીઝ થયું, ઓછું થયું. ઇન્ટેસ્ટિનલ બેક્ટેરિયા ફર્મેન્ટ સમ ફાઇબર કોઝિંગ ફ્લેચ્યુલન્સ એન્ડ ઓફન ડિસ્કમ્ફર્ટ. ઇન્ટેસ્ટિનલ બેક્ટેરિયા ફર્મેન્ટ સમ ફાઇબર, અમુક ફાઇબર્સને ઇન્ટેસ્ટિનલ બેક્ટેરિયા જે હોય છે એ ફર્મેન્ટ એનું આથવણ લાવી દે છે અને એના લીધે આપણને ફ્લેચ્યુલન્સ ઓર યુ કેન સે ડિસ્કમ્ફર્ટનેસ લાગે છે, ગેસ ભરાઈ જાય છે, બરાબર. સો એ વસ્તુ બી ઘણી લોકોએ જોયું હશે કે જો કઠોળ ખાધા હોય ને તો એવા ટાઈમે એ લોકોને લાઈક ગેસ પાસ વધારે થતો હોય. ઓકે, તો સોર્સ ઓફ ડાયટરી ફાઇબર્સ કયા છે? તો ફ્રૂટ્સ, લીફી વેજીટેબલ્સ, હોલ વ્હીટ, લેગ્યુમ્સ, રાઇસ બ્રાન એક્સેટ્રા are a rich source of fiber. The ideal way to increase the fiber intake is to reduce the intake of refined carbohydrate. Besides eating the vegetables, fresh fruits, whole grain, in general, vegetarian consumption more fibers than non-vegetarian. An average daily intake of about 30 gram of fiber is recommended. Okay? So, fibers જેટલા બને એટલા
નહીં લેવાના, થોડા લિમિટમાં લેવાના. પણ બેઝિકલી છે ને અત્યારના ટાઈમમાં કેવું થઈ ગયું છે કે રિફાઇન્ડ પ્રોડક્ટ બધા બહુ વધારે પડતી લે છે અને રિફાઇન્ડ પ્રોડક્ટ અને રો વેજીટેબલ્સ ને બધું નથી લેતા. તો એવી કન્ડિશનના લીધે ઓબ્વિયસલી ફાઇબર્સની બધાને ડેફિશિયન્સી જ હોય છે. એટલે 30 ગ્રામ ઓફ ફાઇબર લોકો લઈ જ નથી શકતા. સો ઇટ્સ બેટર કે થોડું રો વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ પણ ખાઓ અને ફાઇબરવાળું ફૂડ. ઓર યુ કેન ટેક ઓટ્સ, જે હું પર્સનલી લઉં છું એટલે રિકમેન્ડ કરું. ઓટ્સ લઈ શકાય. નેક્સ્ટ, ન્યુટ્રિશનલ ઇમ્પોર્ટન્સ ઓફ લિપિડ. ઓકે, કાર્બોહાઈડ્રેટ પત્યો, લિપિડ આવે છે. સો triglycerols, fat and oils are the concentrated dietary sources of fuel, contributing 15 to 50% of body energy requirement. Phospholipids and cholesterol, કે જે આપણને એનિમલ સોર્સિસમાંથી પણ મળતું હોય છે, are also important in nutrition. The nutritional and the biochemical function of fat, phospholipids and cholesterol have already been discussed in the detail, and the reader must invariably refer to chapter 3 and 14. બરાબર, આપણે ફેટ આપણે ફિઝિયોલોજીમાં પણ ભણી ગયા છે, એના ફંક્શન્સને બધું સેમ્બ્યુલિંગમમાંથી વાંચ્યું હતું એ વખતે. બરાબર. સો ધ મેજર ન્યુટ્રિશનલ ફંક્શન્સ ઓફ લિપિડ. એના ફંક્શન શું છે? તો ડાયટરી લિપિડ્સ હેવ ટુ મેજર ન્યુટ્રિટિવ ફંક્શન્સ. ફર્સ્ટ, સપ્લાય ટ્રાયગ્લિસરોલ્સ that normally constitute about 90% of dietary lipids, which is a concentrated source of fuel to the body. Provides the essential fatty acids and the fat-soluble vitamins, જેવા કે ADK. Now comes the essential fatty acids. Unsaturated fatty acids, which the body cannot synthesize and therefore must be consumed in the diet, are referred to as an essential fatty acid, that is EFA. બરાબર. કયા? તો એમાં સ્પેસિફિકલી વાત શેની છે? ઇટ ઇઝ અનસેચ્યુરેટેડ ફેટી એસિડ્સ. ફેટી એસિડ્સ, linoleic and linolenic acid, cannot be synthesized by human. In a strict sense, only these two are essential fatty acids, but આના સિવાય બીજા કોઈ નહીં. Essential fatty acids, arachidonic acid can be synthesized from linoleic acid in some animal species, including man. However, the conversion efficiency of linoleic acid to arachidonic acid is not clearly known in man, and for this reason some nutritionists recommend that it is better to include some amount of arachidonic acid in the diet. હવે ફંક્શન શું છે? તો ઇસેન્શિયલ ફેટી એસિડના ફંક્શનની અંદર આપણે જોઈએ. ઇસેન્શિયલ ફેટી એસિડ્સ આર ધ સ્ટ્રક્ચરલ કમ્પોનન્ટ ઓફ બાયોલોજિકલ મેમ્બ્રેન. ઓબ્વિયસલી આપણા બાયોલોજિકલ મેમ્બ્રેનનું મેઇન સ્ટ્રક્ચર આખું ફેટના લીધે જ બનેલું છે. Participant in the most transport and the utilization of cholesterol, prevent the fat accumulation in the liver, required for the synthesis of prostaglandins and maintaining the proper growth and reproduction of organism. જો ડેફિશિયન્સી હોય, deficiency of essential fatty acid. Essential fatty acid deficiency is associated with several complications. This include impairment in the growth and reproduction, increased BMR, and high turnover of phospholipids. The essential fatty acid deficiency in human is characterized by a scaly dermatitis on the posterior and lateral part of limbs and buttocks. This condition is referred to as a phrenoderma or toad skin. Poor wound healing and hair loss is also observed in the essential fatty acid deficiency. So EFA contains of foods. કયા ફૂડમાં જોવા મળતું હોય? તો essential fatty acids, more frequently called the polyunsaturated fatty acids, that is PUFA, અને બીજા મુફા પણ આવે. બરાબર, એ જોઈશું આપણે. So PUFA, that is polyunsaturated fatty acids, are predominantly present in vegetable oil and fish oil. The rich vegetable source includes the sunflower, cottonseed,
corn oil, soybean oil, etc. The fat of animal origin, exception fish સિવાય બાકીના બધા, contain less PUFA. Example, butter, fat, meat, pork and chicken. આ બધાની અંદર polyunsaturated fat ઓછી હોય છે. Dietary intake of essential fatty acid. Nutritionists recommend that at least 30% of dietary fatty acids should contain PUFA. Very high intake of PUFA, that is totally replacing the saturated fatty acid, may not be advisable. This is due to the fact that excess PUFA, unless accompanied by antioxidant, એટલે કે જેવા કે વિટામિન E અને carotenoids, is believed to be injurious to cell due to the overproduction of free radicals. Okay. Next is cholesterol in nutrition. It is proved beyond the doubt that the elevated serum cholesterol, એટલે કે એલિવેટેડ કોને કહેવાય તો 200 મિલીગ્રામ પર ડીએલ કરતાં વધારે હોય તો આ યાદ રાખજો. કોલેસ્ટ્રોલના રિપોર્ટ જોશો તો એમાં ખાસ જોવાનું આવશે. ઘણા રિપોર્ટ્સના તમને એવું પણ બ્લડ રિપોર્ટ્સની અંદર એવું લિપિડ પ્રોફાઇલ હોય ને એટલે એની અંદર તમને કોલેસ્ટ્રોલ જોવા મળે. એની અંદર ટોટલ કોલેસ્ટ્રોલ હોય, પછી ટ્રાઇગ્લિસરાઇડ હોય, HDL, that is high density lipoprotein, LDL, low density lipoprotein, VDLDL એટલે વેરી લો ડેન્સિટી લિપોપ્રોટીન પણ હોય. એટલે આ બધું અલગ અલગ એની અંદર જોવા મળતું હોય. પછી બંનેનો રેશિયો હોય, HDL અને LDLનો રેશિયો. સો એની અંદર આપણે આ ટોટલ કોલેસ્ટ્રોલ જોવાનું હોય. તે 200 કરતાં ઓછું હોય. ઘણી લેબોરેટરીઝની અંદર તમને સાઈડમાં વેલ્યુ જોવા મળી જાય, પણ ઘણામાં ના હોય. તો આ વસ્તુ યાદ રાખવાની કે ટોટલ કોલેસ્ટ્રોલ 200 mg પર DL કરતાં વધારે હોવું જોઈએ નહીં. So it proved beyond the doubt that the elevated serum cholesterol increased the risk of atherosclerosis and coronary heart disease. But the role of dietary cholesterol in this regard is still controversial. Cholesterol synthesis continuously occur in the body, which is under the feedback regulation. હવે એમાં કેવું છે કે ડાયટ્રીને એને લેવા દેવા છે કે નહીં એની ઉપર પાછા કોન્ટ્રોવર્સી છે. કારણ કે કોલેસ્ટ્રોલ સિન્થેસિસ કન્ટિન્યુઅસલી અકર ઇન ધ બોડી વિચ ઇઝ અંડર ધ ફીડબેક રેગ્યુલેશન. Some nutritionists believe that the dietary cholesterol may not have much influence on the body level, while others recommend to avoid the consumption of cholesterol-rich food for બેટર હેલ્થ. ઘણા લોકો એવા હોય છે કે જે લોકો હાર્ટના પેશન્ટ હોય ને એ લોકોને ફૂડ રિસ્ટ્રિક્શન એટલું નથી કરાવતા. એટલે નો ડાઉટ સોલ્ટ ઓછું કરાવડાવે અને વધારે કાર્બવાળું અને શુગરી ફૂડ ને બધું અવોઇડ કરાવડાવે, પણ એ લોકોને ફેટ ઉપર એટલું એ લોકો ધ્યાન નથી આપતા. જ્યારે મોટાભાગના લોકો એવા છે કે જે લોકો તમને ઘી તેલ ને બધું એકદમથી બંધ કરાવી દે. ઘણા ડૉક્ટર્સ મેં એવા જોયા છે કે ઘી ખાવાનું તો સહેજ પણ ટોટલી બંધ કરાવી દે છે. જ્યારે બીજા એવા છે કે ખાલી એ લોકોને તેલથી જ પ્રોબ્લેમ હોય છે ને એમાં પણ ઓલિવ ઓઇલ ચલાવે છે અને ઘી તો ખાવાની સલાહ આપે જ છે પાછા. એટલે સો ધીસ ઇઝ ધ ટોપિક ઓફ કોન્ટ્રોવર્સી. પણ જોઈએ, મારું પર્સનલી પૂછો ને તો હું એવું માનું છું કે ઘીથી તમારો કોલેસ્ટ્રોલ ઇન્ક્રીઝ ના થાય. યસ, ઓઇલથી કે તળેલી વસ્તુથી. સી બેઝિકલી જ્યારે એક વસ્તુ આમાં થોડું ડીપ વિચારીએ ને તો એવી વસ્તુ છે કે નોર્મલ સ્ટેટની અંદર જ્યારે ફેટ અવેલેબલ હોય ને તો એ ફેટ અલગ હોય છે, એ લોંગ ચેઇન હોય છે ફેટ. જ્યારે એને બર્ન કરવામાં, એને હીટ કરવામાં આવે ને ત્યારે એ બધી શોર્ટ ચેઇન થઈ જાય છે ફેટી એસિડની, અને શોર્ટ ચેઇન એ એકચ્યુઅલી આપણા માટે હાર્મફુલ છે. સો ઘી આમ ખાવું હેલ્ધી છે, બરાબર. તમે રોટલી ઉપર લગાવો, આપણે દાળ ભાતની અંદર નાખો, ખીચડીની અંદર નાખો, ઇટ્સ ઓકે. પણ ઘીવાળી પ્રોસેસ કે જેની અંદર ઘીને ગરમ કરવામાં આવે છે, લાઈક ઘીની અંદર તળેલી વસ્તુ કંઈક હોઈ શકે કે તો એવી બધી વસ્તુ એ હાર્મફુલ હોઈ શકે છે. પણ ડાયરેક્ટ જો ઘી લેવામાં આવે તો એ એટલું હાર્મફુલ નથી. સેમ થિંગ વિથ ધ ઓઇલ. ઓલિવ ઓઇલ કેમ હેલ્ધી ગણ્યું? જો એને પણ આપણે બહુ ઓલિવ ઓઇલને બહુ ગરમ કરવાની ના પાડે છે, બરાબર. એનું મેક્સ ટુ મેક્સ તમે લો હીટ ઉપર શેલો ફ્રાય કરી શકો. સો એની પાછળનું પણ રીઝન આ જ છે કે ભાઈ એની અંદરની જે ચેઇન હોય ફેટી એસિડ્સની એ બ્રેકડાઉન થઈ જાય. સો વિચ એવર ફેટ કે જેને બર્ન કરીને તમે બ્રાઉન બનાવી દો, ઇટ ઇઝ હાર્મફુલ. બાકી તમે લઈ શકો. સો તેલમાં પણ એવું જ છે કે ઓબ્વિયસ વસ્તુ છે કે તેલ તો તમે કંઈ એમને ખાવાના પીવાના છો નહીં, તો એની અંદર ભજીયાને બધું તળીને જ ખાવાના છો. તો જ્યારે એ ગરમ થાય છે ને તો ફેટનું સ્ટ્રક્ચર ચેન્જ થઈ જાય છે. ઓકે, સો લેટ્સ કન્ટિન્યુ. It is an accepted fact that reduction in the serum cholesterol level lowers the risk of heart disease.
જ્યારે બ્લડ કોલેસ્ટ્રોલ લેવલ, સિરમ કોલેસ્ટ્રોલ લેવલ ડિક્રીઝ થાય તો હાર્ટ ડિઝીઝનું રિસ્ક પણ ઓછું થાય છે. રિક્વાયરમેન્ટ ઓફ ડાયટરી ફાઇબર્સ, ડાયટરી ફેટ. Consumption of dietary fat and oil is considered in terms of their contribution towards the energy need of the body. There is a wide variation in the fat intake. It is much higher, એટલે કે up to 50% of daily calorie in affluent societies compared to the poorer society of the people. એટલે શું કહે છે જો સી, બહુ જ વેરિએશન જોવા મળે છે બધાના ફૂડની અંદર. જેમ કે જે લોકો હાયર સોશિયો ઇકોનોમિક કન્ડિશનમાં હોય છે ને એ લોકોના ફૂડની અંદર ઓલમોસ્ટ 50% જેટલી ફેટ રહેલી હોય છે. એટલે આઈ મીન 50% જેટલી ફેટ નહીં, પણ એમનો કેલરીનો ટોટલ જેટલી કેલરી લેતા હોય છે ને એમાંથી 50% કેલરી એ લોકોની ફેટમાંથી આવે છે. જ્યારે પુઅર પીપલની અંદર ફેટમાંથી ઓલમોસ્ટ ખાલી 15% જેટલી કેલરી જ આવે છે. બરાબર? કેમ? કારણ કે ફેટવાળું ફૂડ ઓલવેઝ મોંઘું હોય છે. જેમ કે ઓઇલવાળી તળેલી વસ્તુ એ બધી મોંઘી, ઘીવાળું બધું મોંઘું, બટર મોંઘું, ચીઝ મોંઘું. તો એ બધી જ વસ્તુઓમાંથી ફેટ આપણને પ્રોપર મળે. હવે જો હેલ્ધી ફેટ બાજુ જોવા મળે તો એવાકાડો બહુ જ મોંઘું, ડ્રાય ફ્રૂટ્સ તો બી એ પણ મોંઘા. તો આ રીતની વાત છે કે હાયર સોશિયો ઇકોનોમિકવાળી કન્ડિશન હોય ને એ લોકો આ બધી જ વસ્તુઓ ખાતા રહેતા હોય. સો એમના ડાયટરી ડેલી કેલરી ઇન્ટેકનો 50% ભાગ જેટલો ફેટમાંથી આવતો હોય. જ્યારે પુઅર હોય લોકો, એમના પુઅર સોશિયો ઇકોનોમિક કન્ડિશનમાં 15% ભાગ ફેટનો રહેલો છે. નોટ ધ 15% ભાગ ફેટનો, પણ જેટલી કેલરી લે છે એમાંથી 15% જેટલી કેલરી ફેટમાંથી આવે છે. ધ રિકમેન્ડેડ ફેટ ઇન્ટેક ઇઝ અરાઉન્ડ 20 to 30% of the daily calorie requirement, containing about 50% of polyunsaturated fat, that is PUFA. ઓકે, સો અહીંયા પછી નેક્સ્ટ આવે છે ન્યુટ્રિશન ઇમ્પોર્ટન્ટ ઓફ પ્રોટીન. પણ પ્રોટીન આપણે નેક્સ્ટ ટાઈમ માટે બાકી રાખીએ છીએ. સો ત્યાં સુધી કંઈ પણ ક્વેશ્ચન કે કંઈ પણ હોય તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં નીચે લખજો. સો અન્ટિલ દેન, સી યુ, બાય, ટાટા, ગુડ બાય.